I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow. હાય ગાઈસ, સ્વાગત છે તમારું મારી ચેનલ ટેકનિકલ ગેમર અને એક નવા વિડીયો સાથે. જો ચેનલમાં નવા હો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં વાલા. તો યાર, તમે બધાએ પહેલી ક્લિપ તમે જ બધાએ જોઈ લીધી છે, તો તમે સમજમાં આવી ગયું છે કે આપણે શેની વિશે વાત કરી રહ્યા છીએ. જી હા, હું તમને વન ટેપ કેવી રીતે મારવા તે શીખવાડવાનો છું. તે ચાલો જોઈએ વન ટેપ કેવી રીતે મારવા. અને સ્પેશિયલ વાત એ છે કે ગુજરાતીમાં છે આ વન ટેપ મારવાની ટ્રીક, તો સૌથી સિમ્પલ અને સાદી છે. તો ચાલો વન ટેપ મારવાનું શીખી લઈએ. સૌથી પહેલાં બેઝિકમાં તો સૌથી પહેલાં એ આવે છે કે તમારે વન ટેપમાં કેટલી ટ્રીકો આવે છે તે જાણવાની રહેશે. સૌથી પહેલી ટ્રીક આવે છે સ્ટ્રેટ ટ્રેક, એટલે સીધો ટ્રેક કરવાનો છે. પછી રોટેશન ટ્રેક, અને ત્રીજો છે હોલ ટ્રેક. હોલ ટ્રેકનો જો ઉપયોગ આપણે નથી કરતા. અને સાવ છેલ્લો છે અઠ્ઠે ગઠ્ઠે ટ્રેક. આ ટ્રેકમાં એવું થાય છે કે જો અડે તો અડે, નકર ગઈ ભેંસ પાણી મેં, એની જેવું જ છે. તો યાર ચાલો જોઈ લઈએ અને સમજી લઈએ કે કેવી રીતના મારવાનું છે, કેવી રીતના શું કરવાનું છે. તો પહેલી ક્લિપ દ્વારા તમને સમજાઈ ગઈ હોય છે, છતાં પણ હું તમને બતાવવા માગું છું કે આવી રીતના વન ટેપ મારવાની છે. જો વિડીયો બહુ લાંબો નથી કરવો, આપણે શોર્ટમાં જ પતાવી દેવો છે. તો યાર હું તમને કહું છું તેમ, સૌથી પહેલાં તો આપણે ક્રોસહેર સેટ કરવાનું ભૂલવાનું જ નથી. આ ગોળ ચકડું છે તે સેટ કરવાનું છે. પહેલાં લાલ રાખવાનું છે, સફેદ રાખવાનું છે. ત્યારબાદ એનિમી પાસે જઈને લાલ થઈ જાય પછી સીધો જ ટ્રેક મારી દેવાનો છે, જેનાથી તમે તમારા હેડશોટનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. બસ આટલું જ કરવાનું છે. અને જો હું તમને સમજાવવા બેસીશ તો આખો દિવસ આખી રાત જેટલી જતું રહેશે, એટલે જાજુ મારે કાંઈ કહેવું નથી. બસ એટલા વિડીયોમાં તમે સમજી જજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે આવા ને આવા ગુજરાતીમાં હું વિડીયો લઈને આવીશ, તમારો દોસ્ત ટેકનિકલ ગેમર. અને આજના આ વિડીયોમાં લાઈક એમ છે 50 લાઈકનો. તો યાર 50 લાઈક પૂરી કરી દેજો યાર, પ્લીઝ દિલથી સપોર્ટ કરી નાખજો. કારણ કે ભાઈ આ નવી ચેનલ ખોલેલી છે યાર, સપોર્ટ તો બનતા હે યાર.